किडनी एक एवं अंग जे बिचारो क्यारे कम्प्लेन करतु नथी अने ज्यारे कम्प्लेन करे छे त्यारे खूब लेट थई गई होय छे। आपणा शरीरनी अंदर बे किडनी होय छे के जेनुं काम तमने ने मने निरोगी राखवा माटे शरीरनी अंदर रहेली गंदगी बहार काढवानुं छे। किडनी आपणा शरीरनी अंदर लिक्विड फॉर्म में जे के आपणा शरीरनी अंदर गंदगी होय छे ते साफ करीने तमने ने मने निरोगी राखे छे। किडनी आपणा शरीरनी अंदर अमुक एवा हॉर्मोन्स बनावे छे के तमे ने हुं निरोगी रही शके। अने आपणा शरीरनी अंदर आपणे जे के भोजन लईए छे ए भोजननी अंदर अमुक एवी वस्तु होय छे के जे वधी जाय तो आ तमने तमे ने हुं भयानक बीमारीमां मुकाई शके एवुं न बने एटला माटे आ बे किडनी अविरत कार्य करी रही छे। परंतु वर्तमान समयनी अंदर किडनीना पेशंटो खूब विपुल प्रमाणमां वध्या छे अने वर्तमान समयनी अंदर किडनी फेल्योरनी बीमारी किडनी माटे डायलिसिस जेवी बीमारी अने भयानक संचालित खूब सारी हॉस्पिटल सेवा क्षेत्र खूब सारू कार्य कर रही है। आती मात्र 7 वर्ष पहला ए हॉस्पिटल अंदर किडनी संबंधित इलाज माटे कोई मोटी मशीनरी हती नहीं कारण के किडनी संबंधित एवं कोई पेशंट ज नहोता। आजनी हूँ बात करूँ तो ए हॉस्पिटल अंदर खूब नानामता शहर में रहेली आ हॉस्पिटल अंदर 23 मशीनों जे छे के जे डायलिसिस क्षेत्र सेवा आपी रही है अने ए 23 मशीनों पण हवे ओछा पड़ी रहा छे अने ए हॉस्पिटल हवे बीजा 3 मशीनों मगावा माटेना प्रयत्न करी रही छे के जेथी करीने आ डायलिसिस माटेना जे के पेशंटो आवे छे एने एने आपणे इलाज करी शकीए। किडनी जारे बिल्कुल फेल थई जाय त्यारे आपणी पासे मात्र 2 ज विकल्प होय छे, या तो तमे डायलिसिस करावो या तो पछी तमे कोई डोनर गोतो के जे तमने किडनी दान करीने आपे। जारे बन्ने किडनी काम करवानुं बंद करी दे अने लोहीने शुद्धिकरणनी प्रक्रिया जो न थाय तो व्यक्तिनी डेथ थई जशे, व्यक्ति खूब पीड़ा भोगवशे। तो डायलिसिसमां शुं करवामां आवे के शरीरनी अंदर रहेलुं तमाम रक्त बार काढीने एक मशीनमां नाखवामां आवे। किडनी जे काम करी रही छे ए काम हवे पेलुं मशीन करशे एटले शरीरनी अंदर बधुं लोही जे छे काढीने मशीनमां नाखवामां आवशे। ए मशीन लोहीने साफ करशे अने पछी ए लोही साफ थयेलो लोही आपणा शरीरमां चढ़ावामां आवशे। कोईने 10 दिवसमां डायलिसिस करावुं पड़तुं होय, कोईने 15 दिवसमां करावुं पड़तुं होय, कोईने महिनामां करावुं पड़तुं होय अने घणा बिચારા એવા પેશન્ટો હોય કે એમને હર રોજ ડાયાલિસિસ કરાવવું પડતું હોય, નરક સમાન જિંદગી થઈ જાય છે। एक स्वस्थ परिवारे एक स्वस्थ व्यक्तिए हवे सावचेत थवानी जरूर छे, परंतु ए जाणवुं पण खूब जरूरी छे के एवा कया खानपान छे आपणी किडनीने खूब डेमेज करी रह्या छे। किडनीने नुकसान करता जे आहार विहार छे एमां प्रथम स्थाने छे कोल्ड ड्रिंक। वर्तमान समयनी अंदर गुजरात राज्यमां थोड़ी समृद्धि वधी एटले घणा परिवारोनी अंदर कोल्ड ड्रिंक खूब विपुल प्रमाणमां एनुं चलन आवी गयुं। दिवाळीनी अंदर तो मॉलोनी अंदर गृहिणीओ जाय अने ठंडा पीणानी बोटलो लावी लईने फ्रीजमां डंप करीने मूकी देने मेहमान आवे एनुं स्वागत आ बधा ठंडा पीणाथी थाय। आपणे क्यारेय नथी विचार्युं के आ ठंडा पीणा जे छे आपणी किडनीने खूब नुकसान करी रह्या छे अने वर्तमान समयमां नाना नाना बाळकोने पण आपणे आनंदथी कोल्ड ड्रिंक पीवडावीए छे। माता पिता पण पीते होय ने साथे बाळक पण कोल्ड ड्रिंकनी चुस्कीओ लगाडतुं होय। क्यारेय नथी विचार्युं के आ मात्र 200 ml कोल्ड ड्रिंक ज्यारे शरीरनी अंदर जाय तो 200 ml कोल्ड ड्रिंक ने साफ करवा माटे किडनी ने एटली मेहनत करवी पड़े, जारे 85 लीटर पानी ने साफ करवा माटे किडनी ने जेटली मेहनत करवी पड़े एटली मेहनत मात्र 200 ml कोल्ड ड्रिंक ने साफ करवा माटे करवी पड़े। एनी अंदर विपुल प्रमाण में खांड नाखेली छे, एनी अंदर घातक रसायणों नाखवामां आवे छे, एनी अंदर लिंडेन नामनो केमिकल छे। हवे तो खांडना विकल्प रूपे आ लोको एस्पार्टम नामनो केमिकल लई आव्या छे। ए कोल्ड ड्रिंक जारे ब्लड में भळे छे त्यारे किडनी अंदर रहेली जे मांसपेशीओ छे एने खूब स्टीफ करे छे, खूब कड़क करे छे अने धीरे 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 किडनी लोहीने साफ करवानुं बंद करी दे छे अने पछी डायलिसिसना चक्करमां नाना नाना बाळको पण फसाय छे। तो प्रयत्न करिए कि किडनी ने स्वस्थ राखवी होय तो क्यारेक क्यारेक नहीं क्यारे पण नहीं कोल्ड ड्रिंक ए भयानक झेर समान छे। राजीव दीक्षित तो एने टॉयलेट क्लीनर कहता था। तो पहला नंबरनुं नुकसान करतुं किडनीने जे वस्तु छे ए ठंडा पीणा छे। बीजा नंबर ऊपर छे कॉफी। घणा लोको कहता है हूँ चा नथी पीतो हूँ कॉफी पीऊ छू। चाव थी आपणे कहीए, गर्व थी आपणे कहीए के हूँ चा नथी पीतो, मने आरोग्य क्षेत्रे हूँ बहु जागरूक छू, हूँ चानी जगह कॉफी पीऊ छू। परंतु तमने जाणीने आश्चर्य थशे चा करता पण महाघातक वस्तु होय तो ते कॉफी छे। आपणे एक एवा देशमां रहीए छे के ज्यां नॉर्मल रीते ठंडी पड़ती नहीं गर्मी पड़े छे। अहीं लो बीपीना पेशंट बहु ऊंचा जोवा मळशे, मोटा भागना पेशंट तमने हाई बीपीना जोवा मळशे। तमे जयारे कॉफी पीवो छो त्यारे
ત્યારે એની અંદર ભરપૂર પ્રમાણમાં કેફીન છે અને એ કેફીન શું કરે છે એ કેફીન રક્તનું દબાણ વધારે છે બેન મસ્તિષ્કની અંદર રક્તનું દબાણ વધે છે અને એના કારણે તમને થોડો માનસિક સંતુષ્ટિ થાય છે માનસિક આનંદ આવે છે એટલા માટે મોટા પ્રમાણમાં જે લોકો માનસિક શ્રમ ક્ષેત્રે જોડાયેલા છે જે લોકો ઓફિસમાં કર્મચારી ક્ષેત્રે કામ કરે છે જે લોકો બૌદ્ધિક શ્રમ કરે છે એ લોકો વિપુલ પ્રમાણમાં હવે કોફીનું સેવન કરતા થયા ચાના વિકલ્પ રૂપે કોફી જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે એ લોહીને ખૂબ ઊંચું દબાણ કરે છે અને એના કારણે કિડની ઉપર ખૂબ લોડ આવે છે અને કિડનીને નુકસાન કરે છે તો કિડનીને નુકસાન કરતો બીજા નંબરની વસ્તુ જે છે તે કોફી છે કોફી ખૂબ ઓછી માત્રામાં પીએ અથવા તો ન પીવી જોઈએ કિડનીને નુકસાન કરતી ત્રીજા નંબરની વસ્તુ એટલે ગુટકા તંબાકુ માવા સિગરેટ આ બધી વસ્તુમાં એક વસ્તુ કોમન છે એટલે તંબાકુ છે તંબાકુની અંદર વિપુલ પ્રમાણમાં નિકોટીન હોય છે કે જે આપણી કિડનીને નુકસાન કરે છે પરંતુ સૌથી મહત્વની વાત છે કે તંબાકુ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર ઈશ્વરે તમને ને મને નિરોગી રાખવા માટે શરીરનું શરીર જ્યારે એસિડિક ના થાય એના માટે ઈશ્વર સદાય આની મોઢાની અંદર લાળ બનાવ્યા કરે છે લાળની અંદર લાઇઝોઝાઇન અને ઓરમ નામના નેચરલી કેમિકલ હોય છે જે તમને ને મને નિરોગી રાખવા માટે ખૂબ સક્ષમ હોય છે કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્મોકિંગ કરે છે ત્યારે કોઈ પણ વ્યક્તિ ગુટખા ખાય છે ત્યારે કોઈ પણ વ્યક્તિ તંબાકુ ખાય છે ત્યારે એની લાળની અંદર રહેલું આ લાઇઝોઝાઇન અને ઓરમ નષ્ટ પામે છે અને એ લાઇઝોઝાઇન અને ઓરમ નષ્ટ પામે છે ત્યારે એ કિડની ઉપર ખૂબ લોડ પાડે છે આપણા શરીરની અંદર એસિડિક વાતાવરણ ના થાય સદાય અલ્કલાઇનતા બની રહે એટલા માટે આ લાળ સદા આપણા શરીરમાં જવી જરૂરી છે લીધેલું ભોજન સારી રીતે પાચન થઈ શકે એટલા માટે આ લાળ ખૂબ જરૂરી છે પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ તંબાકુ ગુટકા અને સિગરેટ પીવે છે ત્યારે એ લાળને લાળની જે પોષકતા છે નષ્ટ થાય છે અને એના કારણે શરીરની અંદર એસિડિટી ખૂબ વધે છે અને ધીરે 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 એ કિડની ડેમેજ સુધી પણ લઈ જાય છે તો કિડનીને નુકસાન કરતી ત્રીજી વસ્તુ એટલે પાન મસાલા બીડી ગુટકા એના ઉપર આપણે અંકુશ લાવીએ કિડનીને નુકસાન કરતી ચોથા નંબરની વસ્તુ એટલે વધારે પડતું નમક સામાન્ય રીતે એક સર્વે થયું છે કે પ્રત્યેક વ્યક્તિ એની શરીરની આવશ્યકતા કરતા 4-5 ગણું નમક ઉપયોગ કરે છે અને વર્તમાન સમયમાં આટલું બધું નમક આપણે ખાઈશું ત્યારે એ આપણા શરીર અંદર ક્ષારની માત્રા વધારે છે અને ધીરે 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 કરીને એ શરૂઆતમાં પથરીની સમસ્યા અને પછી કિડનીની બીમારી સર્જે છે વર્તમાન સમયમાં આપણે સલાદ ખાવાનું જે ચલણ છે ઉપરથી નમક નાખવાની જે કંઈ બધી આદતો છે અને એના કારણે એક્સિસ માત્રામાં જ્યારે આપણા શરીરમાં નમક જાય છે ત્યારે એ આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે નમક એક એવી વસ્તુ છે કે જે કફને પણ ધારણ કરે છે અને અગ્નિને પણ ધારણ કરે છે એટલે મૃતદેહને સળગાવવા માટે પણ નમકનો ઉપયોગ થાય છે અને આઈસ્ક્રીમને બનાવવા માટે પણ નમકનો ઉપયોગ થાય છે ઠંડીને પણ એ પકડી રાખે છે અને ગરમીને ભડકાવે છે તો આપણા શરીરની અંદર કફ દોષ અને પિત્ત દોષ બંનેને કોઈ વિકૃત કરનારી વસ્તુ હોય તો અતિરિક્ત માત્રામાં નમક છે અને અતિરિક્ત માત્રામાં જ્યારે નમક આપણે ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર ક્ષારનું વિપુલ પ્રમાણમાં વધારો કરે છે અને જેના કારણે ધીરે ધીરે યુરિન સંબંધિત સમસ્યાઓ પથરીની સમસ્યાઓ અને ધીરે ધીરે એ કિડનીની મહાભયાનક બીમારી તરફ લઈ જાય છે કિડનીને નુકસાન કરતી પાંચમા નંબરની વસ્તુ એટલે નાની નાની પ્રોબ્લેમ આવી આપણે તુરંત એન્ટીબાયોટિક લઈએ છીએ આજે મારું શરીર દુખે છે ચાલો બુફેન લઈ લો થોડું તાવ આવ્યું છે કળતર થઈ છે ચાલો એન્ટીબાયોટિક લઈ લો ડોલો લઈ લો નાની નાની સમસ્યાઓમાં આપણે તુરંત જે દવા લઈ લઈએ છીએ એ આપણા કિડનીને ખૂબ સત્યાનાશ નોતરે છે આ બધી દવાઓ કરિયાણાના દુકાને ઇઝીલી મળી જાય છે અને આપણે ડોક્ટરને બતાવ્યા વગર જ શરદી થઈ છે ઉધરસ થઈ છે તાવ આવે છે શરીર દુખે છે માથું દુખે છે કળતર થઈ છે તુરંત જ પેરાસિટામોલ લઈ લઈએ ડોલો લઈ લઈએ બુફેન લઈ લઈએ આ બધી જે પેનકિલરો છે આ બધી જે એન્ટીબાયોટિક દવાઓ જે છે એ આપણા શરીરમાં કિડનીને ખૂબ નુકસાન કરે છે અને મહાન ડોક્ટર મનુભાઈ કોઠારી કહી ગયા કે જાપાનમાં હિરોશિમા અને નાગાસાકીએ અણુબોમ્બ નાખીને પણ જેટલું નુકસાન નથી થયું એટલું નુકસાન ભારત દેશમાં આ પેનકિલરોએ અને આ એન્ટીબાયોટિકે કર્યું છે તો પ્રયત્ન કરીએ કે થોડું પણ દુખાવો થાય શરદી થાય ઉધરસ થાય તાવ આવે તો એના જે પ્રાકૃતિક ઉપચારો છે એના જે નિર્દોષ ઉપચારો છે એ કરીએ નહીં કે આવી મહાઘાતક રસાયણવાળી દવાઓ આપણે લઈ લઈએ કે જે આપણી કિડનીને નુકસાન કરતી હોય તો કિડનીને નુકસાન કરતી પાંચમા નંબરની વસ્તુ છે આ બજારમાં વેચાતી પેનકિલરો અને એન્ટીબાયોટિક એના ઉપર આપણે પૂર્ણ વિરામ મૂકીએ રેડી ટુ ઈટ
પેકેટબંધ વસ્તુઓનું ચલણ ગુજરાત રાજ્યમાં છેલ્લા અમુક સમયમાં ખૂબ વિપુલ પ્રમાણમાં વધ્યું છે. કેમિકલ ક્ષેત્રે હવે એવા નવા નવા કેમિકલ શોધાયા છે કે જેનો મોટો ઉપયોગ આ પેકેટબંધ વસ્તુઓમાં ઉપયોગ કરવામાં આવે છે. MSG એટલે કે મોનોસોડિયમ ગ્લુટામેટ જેવા કેમિકલ વપરાય છે. બજારમાં વેચાતી તમામ પેકેટબંધ વસ્તુઓ કે જેને તળીને વેચવામાં આવે છે એમાં મોટા ભાગે નહીં 100% પામતેલનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધી વસ્તુ ખરાબ ન થઈ જાય એટલા માટે નાઇટ્રોજન જેવી ગેસનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ વસ્તુઓને લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માટે 4-લેયર પ્લાસ્ટિક મેનું પેકિંગ કરવામાં આવે છે. અને આ બધી વસ્તુઓનું ઘાતક રસાયણતાથી નિર્મિત વસ્તુઓ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણી કિડનીને ખૂબ નુકસાન કરે છે. અને ગુજરાત રાજ્યમાં છેલ્લા અમુક વર્ષોની અંદર નાના બાળકોને પણ ડાયાલિસિસ જેવી સમસ્યાઓ, નાના બાળકોને પણ કિડની ફેલોર જેવી સમસ્યાઓ વિપુલ પ્રમાણમાં વધી. એનું મુખ્ય કારણ છે પેકેટબંધ વસ્તુઓનો અતિરિક્ત ઉપયોગ. ખાંડનો અતિરિક્ત ઉપયોગ. નાના બાળકો સ્કૂલે જાય છે ત્યારે ને ચા ને દૂધ તમે બનાવીને આપો છો, અતિરિક્ત પ્રમાણમાં જ્યારે ખાંડ જાય છે ત્યારે ખાંડને નિર્માણ માટે એનિમલ ચારકોલ, સલ્ફર ડાયોક્સાઇડ, ફોર્મેલિન આવા ઘાતક કેમિકલોથી જે નિર્મિત થયેલી ખાંડ બાળકો ખાય છે ત્યારે એ લોકોને કિડનીની સંબંધિત બીમારી થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. ફોર્મેલિન જેવું કેમિકલ છે, સલ્ફર ડાયોક્સાઇડ જેવા કેમિકલ છે, એનિમલ ચારકોલ જેવી ઘાતક વસ્તુઓ છે, આ બધી વસ્તુ જ્યારે શરીરની અંદર જાય છે ત્યારે કિડની એને ક્યારેય ફિલ્ટર કરી શકતું હોતું નથી. અને આ બધી વસ્તુ જ્યારે શરીરની અંદર જાય કિડની એને ફિલ્ટર ન કરી શકે અને ધીરે ધીરે આ બધા જ ઘાતક રસાયણો કેમિકલો શરીરમાં જમા થવા લાગે અને એક દિવસ એવો આવે કે કિડની ફેલ થઈ જાય. પછી ડાયાલિસિસ કરાવતા રહો અથવા તો નવા કિડની માટેના ડોનરો તમે ગોતતા રહો. આના સિવાય બીજો કોઈ વિકલ્પ બચતો નથી. પ્રયત્ન કરીએ કે ખાંડનો ખૂબ મર્યાદિત ઉપયોગ કરીએ. બજારમાં વેચાતા ફૂડ સપ્લિમેન્ટરી રૂપે જે પ્રોટીન પાવડરનું ચલણ અમુક સમય દરમિયાન ખૂબ વધ્યું છે. અતિરિક્ત માત્રામાં પ્રોટીન આપણા શરીરમાં જાય ત્યારે એ કિડનીને ખૂબ નુકસાન કરે છે. આપણા શરીરમાં પ્રોટીનની જેટલી આવશ્યકતા હોય તેટલી આવશ્યકતા આપણે જે કંઈ કઠોળ ખાઈએ છીએ, દાળ ખાઈએ છીએ, એનાથી સરળતાથી પૂર્તિ થઈ શકે છે. પ્રોટીન પાવડર કોને આવશ્યક છે? જે લોકો જિમ્નાસ્ટિક કરતા હોય, એથ્લેટિક હોય, કુસ્તી વગેરે લડતા હોય, જે લોકો ખૂબ ફિઝિકલ વર્ક કરતા હોય એના માટે પ્રોટીન અતિરિક્ત માત્રામાં જરૂરી છે. પરંતુ એક નોર્મલ વ્યક્તિએ પ્રોટીનની અતિરિક્ત માત્રા શરીરની અંદર જાય તો તે કિડનીને ખૂબ નુકસાન કરે છે. અને વર્તમાન સમયમાં ખૂબ પ્રોટીન ટોનિકના પાવડરો બજારમાં વેચાતા થઈ ગયા. એનાથી તમારી મસલ્સ બનશે, બોડી બનશે, બિલકુલ સાચી વાત છે. પરંતુ આ તમામ પ્રોટીન પાવડરો, તમામ જે હેલ્થ ટોનિક જે છે એ તમારી કિડનીને ખૂબ નુકસાન કરે છે. એના પછીનું કારણ છે અતિરિક્ત ટમેટાનો ઉપયોગ. વડીલોને પૂછો કે ટમેટા માત્ર ને માત્ર શિયાળાના દિવસોમાં જ આવતા હતા, અત્યારે પ્રત્યેક ગૃહિણી 365 દિવસ ટમેટાનો વઘારમાં ઉપયોગ કરે છે, શાકમાં ઉપયોગ કરે છે, દાળમાં ઉપયોગ કરે છે, શાક બનાવે છે, ચટણી બનાવે છે, ગ્રેવી બનાવે છે, સોસ બનાવે છે. એક દિવસ એવો બતાવો કે તમારા ભોજનની અંદર ટમેટાનો ઉપયોગ ન થતો હોય. ટમેટાની અંદર પોટેશિયમ અને ઓક્સિલેટ નામનું ઘાતક રસાયણ હોય છે અને એ જો વારે વારે આપણા શરીરની અંદર જાય ત્યાં તો કિડનીને 100% ડેમેજ કરે છે. તો પ્રયત્ન કરીએ કે ટમેટા જેવી વસ્તુઓનો મર્યાદિત ઉપયોગ કરીએ. એની સિઝન આવે ત્યારે એને જરૂર ખાઈએ, પરંતુ 365 દિવસ ટમેટા ખાવાનો જે ટ્રેન્ડ આવ્યો છે એના કારણે નાના બાળકોને પણ કિડની સંબંધિત બીમારીઓ હવે ખૂબ વિપુલ પ્રમાણમાં વધવા લાગી છે. ત્યારે ટમેટાનો આપણે મર્યાદિત ઉપયોગ કરીએ, અતિરિક્ત એનો ઉપભોગ ના કરીએ. રાત્રિના ભોજનમાં કઠોળનો ઉપયોગ. કઠોળ એક બહુ સારી વસ્તુ છે, એ આપણા શરીરને નિરોગી રાખે છે, આપણા શરીરમાં પ્રોટીનની પૂર્તિ કરે છે. પરંતુ અતિરિક્ત માત્રામાં પ્રોટીન આપણા શરીરમાં જાય અને સાથે સાથે એનું જો સારી રીતે પાચન ન થાય તો એ કિડનીને નુકસાન કરી શકે. કઠોળ એ બહુ સારી વસ્તુ છે પરંતુ એને પચવા માટે વધારે સમય જોઈએ. તો મોડી રાતના ભોજનમાં જો આપ કઠોળનું સેવન કરશો એની અંદર રહેલું પ્રોટીન સારી રીતે ડાયજેસ્ટ નહીં થઈ શકે અને કિડનીને નુકસાન કરી શકે. સાથે સાથે અમુક એવી બુરી આદતો છે જેના કારણે આપણી કિડનીને નુકસાન થઈ રહ્યું છે. પ્રથમ નંબરની આદત કે જમ્યા પછી ખૂબ ઠંડુ પાણી પીવું, વારે વારે ઠંડા પાણી પીવાની ટેવ. જમ્યા પછી જ્યારે આપણે ઠંડુ પાણી પીએ છીએ અથવા તો વારે વારે જ્યારે આપણે ઠંડુ પાણી પીએ છીએ તે આપણે કિડનીને ખૂબ નુકસાન કરે છે. પેશાબના વેગને રોકવો. ક્યારેક મજબૂરી હોય તો આપણે રોકીએ ઠીક છે, પરંતુ પેશાબના વેગને જો રોકવામાં આવે તો કિડનીને નુકસાન કરે છે. તો પેશાબના વેગને ક્યારે પણ રોકવો જોઈએ નહીં. વર્તમાન સમયમાં ખૂબ એવી પ્રથા ચાલી છે કે વધારે પાણી પીવો ફાયદો થાય, વધારે પાણી પીવો ફાયદો થાય. આવું ક્યારે હોતું નથી. વધારે પડતું પાણી પીવાથી પણ શરીરને નુકસાન થાય છે. તો પાણી જરૂરિયાત પૂરતું પીએ. ઓછું પાણી પણ ન પીવું જોઈએ અને વધારે પડતું પાણી પણ ન પીવું જોઈએ. આપણને તરસ લાગે
કેટલું પાણી પીવું જોઈએ, એક સ્વસ્થ વ્યક્તિ હોઈએ, એક નોર્મલ વ્યક્તિ, એક પુખ્ત વયના વ્યક્તિ એટલે કે 14 વર્ષથી લઈને 60 વર્ષના વ્યક્તિ હોઈએ, દિવસ દરમિયાન 2.5-3 લીટર પાણી ઇનફ છે. કોઈ વધારે શ્રમ કરતો હોય તો વધારે પાણી જરૂર પી શકે, કોઈ માનસિક શ્રમ કરતો હોય, આખો દિવસ એસીમાં બેઠતો હોય તો એના શરીરને વધારે પાણીની આવશ્યકતા હોતી નથી. એનો મતલબ એ પણ નથી કે આપણે બિલકુલ પાણી ન પીએ. પછી એના શારીરિક શ્રમ ઉપર નિર્ભર કરે છે, એ શ્રમ વધારે કરતો હોય તો વધારે પાણી પીવે, ઓછો શ્રમ કરતો હોય તો ઓછું પાણી પીવે, પરંતુ આવશ્યકતા કરતાં વધારે પાણી પીવું અને બિલકુલ ઓછું પાણી પીવું પણ કિડનીને નુકસાન કરી શકે છે. રસોડાની અમુક આદતો, જેવી કે ખાટી વસ્તુ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે કોઈ પણ શાક બનતું હોય તેમાં આપણે લીંબુ નીચોવીએ છીએ, ટમેટાને વઘાર કરીને નાખીને ખૂબ એને ઉકાળીએ છીએ, ટમેટાની ગ્રેવી બનાવીએ છીએ. કોઈ પણ ખાટી વસ્તુ જે હોય છે એ અતિરિક્ત માત્રામાં જ્યારે ગરમ થાય ત્યારે એ આપણા શરીરની અંદર પિત્ત ખૂબ વધારે છે, અને આવી ખાટી વસ્તુ, અતિરિક્ત માત્રામાં ગરમ થયેલી ખાટી વસ્તુ આપણે ખાઈએ ત્યારે એ કિડનીને ખૂબ નુકસાન કરે છે. કોઈ પણ ખાટી વસ્તુ ખાવી હોય તે હંમેશા કાચી ફોર્મમાં ખાવું જોઈએ, એટલે કે લીંબુ ખાવું હોય તો એમાં હંમેશા સેલ્ફ સર્વિસ હોવી જોઈએ. તમારી દાળ તમારા વાટકામાં સર્વ થાય ત્યારે જ એમાં લીંબુ નાખીને એનું સેવન કરવું જોઈએ, નહીં કે દાળ ઉકળતી હોય, નહીં કે એક શાક ઉકળતું હોય, નહીં કે ખાટી વસ્તુ ખૂબ અતિરિક્ત પ્રમાણમાં ઉકળે અને પછી આપણે એ ખાટી વસ્તુનું સેવન કરીએ તો આવી બધી વસ્તુ આપણે કિડનીને નુકસાન કરી શકે. તો આવી જે નાની નાની આદતો છે એ છોડીએ, કિડનીને નુકસાન કરતી આવી જે આપણે વાત કરી એ તમામ વસ્તુને જાકારો આપીએ તો જ આપણી કિડની સ્વસ્થ રહેશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.